જગતના ઇતિહાસમાં દેવી શક્તિની વાતોનો કોઈ પાર નથી, પણ એમાં માં મેલડીની વાત હોય, હિરિયા લાસુની દેવી, જેઠિયા પુંડલિકની દેવી, પગલા અણદાના જેઠની જ્યાં ગામના મેલડીના મંદિર, પણ જેને જેવી ભક્તિ કરી એવા નામ પડ્યા. हमारे કારોલ ગામ હોય, વાઘેલા પરિવારનો જયારે માંડવો નાખ્યો ત્યારે અહીંથી રજૂઆત કરવામાં આવે માં મેલડી. યુટ્યુબમાં આપણે ચેનલ ચાલુ છે કુશાલભાઈ સાંસિયા, અને તમારો શું એટલે દરેકને વિનંતી સાથે કહીએ છીએ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. જગ વિખ્યાત જોગણી કેવા મારી, જગ વિખ્યાત જોગણી કેવા પરચાનો નહીં પા, જગ ઇતિહાસ માય મરબની મલકરી આખા મેલડી. હિરિયાના હવનની લાશુના પોકારને કાળે વેરના પૂજવાની દેવી મારી ગોગદે ભીડ પડે તે દે ભાગતી નહીં, ઘટડા મેલતી નહીં ઘડી, પણ જે અમારે દુબળી વેળાયું આવે તે દી માવતર મટતી નહીં માં. અહીંથી જયારે માં મેલડીની વાત કરવા જઈએ ત્યારે પહેલા મેલડીની શરૂઆત કરી હતી. પહેલી વેલી મેલડી ગાયના ઘરકામાંથી જેથી કાઢીને મર્યાદા એકદમ માર્યો, અને દરેક જગ્યાએ લડાઈ કરી. ટૂંકમાં વાત કરું તો ત્યારે ભગવાન ભોળાનાથે જયારે વિરમ ગામના વડને તેત્રી કરીને મેળો ભેગો કર્યો ત્યારે મેલડી નામ પાડવામાં આવ્યું. વાત કોઈ લાંબી છે, અહીંયા આપણે નથી જવું, પણ એ મેલડી જેથી નામ પાડ્યું તેને એમ કહ્યું કે બાપ મારું બેસણું ક્યાં હે. તો વકીલ તો દેવાન તો જજ તો અમારા સરકારનો બાપ, કેલો કરીશ નહીં મારી જૂની રે સાયગાનો સવાર. વર્ષો વ્યાગ્યા છે કંઈક યુદ્ધ કરીને જેથી માં મેલડી નામ પડ્યું હોય, જીવણિયા પાછી બુટીઓ બોકડો લાવ્યો હોય, પટેલના ઘરેથી ઝાડ લાવી અને મેલડી એનો વ્યવહાર થવા સુધીનો જેથી પૂરો કરે તેથી એનું કોઈ નતું મેલડીનું. અને ભગવાન ભોળાનાથે રણની માલિક કરી મેલડીને બેહાડી.
રણેશી મેલડીઓ હજારો વર્ષો પહેલા અહીંયા જયારે મંડાણ કર્યું ત્યારે મેલડીએ કીધું કે મારું સ્થાનક મારું કે અત્યારે નહીં જેની ઘણી કાળનો સમય આવશે તેની ભગવાન ભોળાનાથ તેને વચન આપું છું કે જા ઘરે ઘરે તારા નામના મંડાણ થશે એક નહીં બે નહીં પણ જ્યાં દેવી સિંહિયામાં મેલડીના નામના બોર્ડ લાગશે ગણેશ મેલડી કરીને બેહાડીને એમ કહેવાય કે વાત વર્ષો વીએ ગયા દિવસ ગણતા માસ ગયા વર્ષે આતર્યા પણ સુરત ભૂલી સાઈ બાપસી નામને વિહર્યા ચોમાસા વર્ષો એમ કહેવાય કે રણની માલિકો ધોવાઈ જાય નાની હું ધડકલું ને એક બાપ એમ કહેવાય કે વર્ષો પછી કળયુગનો વારો આવે અને રાજસ્થાનની માલિકો વચ્ચે બાપ એ ભારમલ એમ કહેવાય કે વેડોલાનો ઝીંડો લઈને હાલી નીકળ્યો નભે હનુમાનનો નાચ લઈ અને જેથી ભારમલ આવે જોઈ લો મારી મેલડીની વાતો મારી મેલડીની રમતું મારા બાપ દાદાના પૂજા પાના વ્યવહારની દેવીની વાતો મેલડીના કોઈ શાળા કરશો નહીં મસ્કરીઓ કરશો નહીં ભૂકા લાકડા કહેવાય કોઈના હગા બને નહીં આંગળી ચીંધો પોસાનો વ્યવહાર કરે 100 મહિના હવામાન તેલ બાળો તોય મેલડી જવાબ કરે નહીં અને વર્ષો પછી એમ કહેવાય કે વેડોલાનો જંગલો જેથી ફરતા ગુજરાતમાં એમ કહેવાય કે રણની માલિકો આવે નવે નવાણું નાક એમ કહેવાય કે વડવો મુખી કહેવાય જે કેવું હોય ભારમલો અને એમ કહેવાય કે બાપ જ્યાં રણેશ મેલડીનું સ્થાનક કરેલું ખબર નહીં યાંકળ બાપે ઉતારા કર્યા હો કળની માલિકો તો વીજળી બેઠી છે મારી હે મારી વીજળી બેઠી અને એમ કહેવાય કે યાંકળ બાપ પડાવ નાખ્યા મધરી રાતનો સમય બન્યો દાદા ભારમલ કે હાલો આજ મારી દેવીને જાતર માટે દેવીને સંભાળવાની મારી વીજળી જાતર માટે દેવીને સંભાળી તો મધરી રાતના સમયમાં મારી મેલડીને ઝીણા ડાકલાના એ અવાજ હંભળાણા નવહરી નાખ્યું નિવાણું નો મેળો દેખાણો મારી રણેશી મેલડી બેઠી થા ઓહો હે વિધવા વર્ષો વી ગયા અને આજ આ ઝીણા દાખલા વાગે જોયું તો બાપ ભારમલ્યો એની પોતાની દેવીને સંભાળે હો મેલડી એકલ વેણી દેવી કહેવાય હુકમનું પાનું કહેવાય એકવાર બોલાવો ને 51 વખત જવાબ માંડનારી માતા કહેવાય આજે બોલાવો જમણે હોંફારો કરનારી માતા મેલડીની વાતો કરો મદ્રાસના સમયમાં બાર મહિનાના એમ કહે કે પથરી આવી જમણા અંગૂઠાનો બાપો કરીને મેલડી સગાડ્યો ભારમલ કે કોણ કહેતા ગાળ લાગે બાપ રણેશી મેલડી શું રણમાં બેહાડીશું મેલડી શું મેલડી શું કે હા નામ સાંભળ્યું મેલડી વાળું મેલડી
મેલડી કે વર્ષો વ્યાય ગયા મારા નામને કોઈ અગરબત્તી નથી કરી, મારા નામના ધૂપદેવ મને કોઈ ખવડાવ્યું નથી, મને તારા કળની મને કોઈ લઈ જા બાબુ. 12 મહિને કે એ ન બને હો, મારે તો બાપ આમજો કળમાં વી ઉજાડે નીકળી બેઠી. માની જાઓ દેવી હગો નો હોય વાલો નો હોય ગામ કે ગરાસ હે પરિયા ભયત ધરતી હોય નહીં, ગામમાં શર બેઠાનો વ્યવહાર ન હોય મારી દેવી. આવી જેટલી જણા આવે ને તેની મેલડી ઘણી બધી છો ભારમલ માની જાકે છે. ભારમલ કે ના તો સાંભળ ભારમલ, આ તારા તાવડા જે કાવી હવાનો સમય બને ને મારી જગ્યામાંથી ઉપડી જાય જો રોકાતો નહીં, મેલડીને પસાડતા વાર નહીં લાગે છે. મળી જાય. હા હવાનો સમય બને ભલે તમારા બામણા કાપે છે પછી પર આવું ભણા જીવન મરણ ન ગુમાણે. સૂર્યનારાયણ કિરણ ઉડે ને એ પહેલા તારું દેવાણે નાચને કંગડાને લઈને ભારમલ આથી નીકળી જાય છે મારા રણમાંથી. સવારનો સમય બને મારો ભારમલિયો દેવાણો નાચને લઈ હાલી નીકળે મારો ભારમલિયો માથે કંડિયો લઈ મારી ભીડી ના પણી ડાલ હાલી નીકળે. એમ કહેવાય કે હાલતા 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 આજનું જે ખંભાત કહેવાય છે વખતે ત્રંબક નગરી ગણાતી હતી અને આ ત્રંબક રાજા રાજ કરતો હતો. એના રાજમાં એમ કહેવાય છે છેવાડાના વિસ્તારમાં દંગડા નાખ્યા અને ભારમલે નવાને નાચનું દંગડું યા ઉતાર્યું. ભારમલ ત્રંબક નગરીની માલિક આવે પોતાના દંગડા ઉતારે મારી દેવી બોલે. વાળમાં બેઠા હોય તમે વિચાર કરો કે કાલ મઢડે જવું છે પગે લાગવા, પણ તમે વિચાર કરો ને એ પહેલા એ ઓળખી દેવાય કે કાલ આ શું વિચાર કરવાનો છે. મેલડી અને જગતમાં જેનું કોઈ નહીં એની મેલડી થઈ જાય. ઓ કળ તો બધાય નું હોય પણ પારકા પોતાના કરી નાખે. મેલડી વિચાર કરે કે ભારમલિયો હોય ગયો ભલે ગયો પણ ભારમલિયો બહુ સારો માણે એની જેવું મને શેળો નહીં મળે. લાઈવ ભલે ત્રંબક નગરીમાં હોય મારો વાર શું હોય જોઈ લો મારી મેલડીની રમતું. રણની માલિક ધીમે કહેવાય કે બાપુ હોના રૂપાનું પંખીડું બની અને મેલને ઉડી હોય જાય છે. ઘણીના સખા ભાગની અંદર એમ કહેવાય કે ત્રંબક વન ત્રંબક નગરી અને રાજા ત્રંબકની રાણી મંગળા બેઠી છે. એના જરૂર આગળ આવી અને સોના રૂપાનું પંખી બાબા બેઠો. રાણી મંગળાએ નજર કરી ઘણા પંખી જોયા સોનાની ચાંદ રૂપાની પાક આવું પંખી મેં ક્યારેય જોયું નથી. એ દાસી લાવ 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 ઓલા પંખીને પકડ કે લેખેલા બધાય વાસતા હોય આ તો કોરા માસમાં વાળી દેવી.
દાસી પકડવા જાય તો ઉડીને થોડુંક આઘું બેહી જાય, હાથમાં આવે છે મંગળા રાણી કે તું દોડતી નથી, પકડે ને જલ્દી. એમ કહે છે બાપ દાસી વાય પકડવા જાય અને જરૂર ખાતી હેઠે બે દાસી વાહે પડે. એક રાશવા બે રાશવા એમ કરતા કરતા દાસી વાય વાય જાય, પણ પછી પૈકી ઉડ્યું આકાશની માલિક ઉડ્યું અને ઉડતા ઉડતા દાસીએ નદી આમ રાખીને બરોબર એમ કહેવાય કે ભારમલનું જ્યાં દંગડું પડ્યું હતું લેવાને નાખનું દંગડું અને દંગડામાં જઈને પૈકી અલોપ થઈ જાય. દાસી પાછી એમને કીધું કે ઉડતું ઉડતું આમ કોકના ડંગા પડ્યા છે ને અહીંયા ગયું. રાણી મંગળા વિચાર કરે, રાજા તો ભક્તને બોલાવે વાસુ કરે. રાજા મારું મારું પંખી છે હો, અને જ્યાં સુધી પંખી મને નહીં લાવી દઉં ને ત્યાં સુધી હું ખાવા પીવાનું બંધ કરી દઉં, મને માયા લાગી હે. મારું હીરે જડેલું જનાવર, મારું રતન જડેલું જનાવર, મારું હીરે જડેલું જનાવર, મારું રતન જડેલું જનાવર. રાણી મંગળાને રડ લાગી, રાણી મંગળાને રડ લાગી. રાણી મંગળાને લાગે મરદેવી, લાવો લાવો મરવાના રૂપાનું જનાવર, મને રાણી મંગળાને માયા લાગે. મન ખાવું ભાવે નહીં મારા રાજન, જ્યાં સુધી પંખીડું આવે નહીં ત્યાં સુધી મારે પાણી હરામ કરું, મારે હોનાનું પંખી જોઈ. મારું હીરે જડેલું જનાવર, મારું રતન જડેલું જનાવર. રાણી મંગળાને રાણી મંગળા, રાણી મંગળાને રડ લાગી, રાણી મંગળાને રડ લાગી. જગતની માલિક રજવાડા જોયા હે, સાહેબે જોઈ રાણીની કોઈ વાતની ખામી નથી, પણ એ બધું આવું પંખી તો મેં ક્યારેય જોયું નથી રાજા. અને સિપાહીઓ હાથ કર્યો, જાઓ ગામના સેવણે ડેલીલા પીડ્યા છે, પંખીડું અહીંયા ગયું છે, અહીંયા જઈને વાત કરો કોણ અહીંયા રહેવા વાળો છે, પંખીને પકડીને લાવો. હવારનો સમય મને મારી દેવી, હવારનો સમય થાય ને સિપાહીઓ એમ કહેવાય છે કે ભારમલના નેહડે આવો. કેવા છો, ક્યાં ગામથી આવ્યા છો? બાપા દેવી પૂજક દેવોનો નાયકનો અમારો બાપ ભારમલ્યો મૂર્તિ. આ તમારા દંગડાની અંદર એમ કહેવાય કે બાપ હોના રૂપાનું પંખી આવ્યું છે. દાદો ભારમલ ઉભો થઈ બે હાથ જોડી રાજ માણસોને પગે લાગ્યો. પૈસા જોયા નથી, હોનાની તમે ક્યાંથી વાત કરો હે? હા કે ગમે એમ કરીને બોલ્યું, પણ નથી તો કે અમારે રાજા બોલાવે છે. હવારના પોરમાં બાપ રાજા બોલાવે ને તો આવશે હે.
મારી ખોટ હોય કરોડ ખોળે રુદિયામાં ધરી સનય રોષ પણ મારી કર્યો હોય કોઈ તારો દોષ તો ઈને મીઠા કરજે મેલડી વારમલ વિચાર કરે મળતું મોનાનું ટૂંકી મારા દંગડા રાજા પાસે ઉભા રહી હાથ છોડ્યો વારમલ તારા દંગડામાં પંખી ઉડીને આવ્યું છે કે મહારાજા અમે જોયું નથી ના કે તું ખોટું બોલે અને હાડા તંદીના વદાળ આપું છું હાડા તંદીના વદાળમાં જો પંખીને પકડીને નહીં લાવી ને તો તારો બાપ હોળીએ ચડાવી દેવામાં આવશે મારી આશા બોલે વ્યાલ રે રમે તો માંડે ભી રહી જાય ભાર મરના માથે દુઃખનો પાર નહીં ભારમલ બધાને વાત કરી કે આવી રીતની વાત છે તો હાલો બધા સીમમાં જાય અને મૈડા બાંધી જેટલા પંખેડા હતા ને બધાને પકડી અને રાજા પાસે લાવીને કીધું કે બોલાવો તમારી રાણીને આમાં મોનાનું પંખી હોય તો લઈ લે રાણી આવી નજર કર્યો આમાં મારે ગમતું એ કઈ મારું હીરનું જનાવર નથી આમાં પંખેડું નથી પંખી નથી તો ઉડાડી મૂકો બીજી દિશામાં જાય ફાટું ભરી ભરી જનાવર પકડીને લાવ્યો ત્રણ દિનનો સમય થયો સવારના પોરમાં બપોર ચડે એટલે હાડા પૂરા થાય અને ત્રીજા દિવસની રાત મધરાતનો સમય વારમલ કે હવે મરી જવાનો વૈકી છે પણ લાવ કાલ સવારમાં બાપા હાડા પેંદી પૂરા થાય બપોરે રાતના સમયમાં મારી વીહળીને જગાડું તો ખરો એને પૂછું તો ખરો હે અને 12 વાગ્યાના સમયમાં દાદા વારમલે હાથમાં ડાક લીધું રાત ભરણ મારી દેવીને કાળેલો રાગ મારો લાગ્યો દાદા વારમલ કાળેલા રાગમાં મેળ વીણીને કહેશે ગોઝારણ બનીશ નહીં હે મારી અપરાધણ બનીશ નહીં मन पारिका गामना देवी मन पारिका गामना शिमाणे जय हे मारी विहळे मन छतरती नहीं हमारो नो समय बनશે રાજા કમલ તારા ભારમલ ને બોલે સુનાવે મારા બાપની દેવી मन विश्वास न वेड़े चले मन विश्वास न वेड़ते नहीं मारे दुबले दुबले वेड़ायो ये मर बाप ने देवे જાજા વિશ્વાસ કરી તારા નામનો કંડિયો લઈને દેવી નીકળ્યો છું
અને આ તમામ તમને નગરી એમ કહેવાય કે બાપ મારા માથે મોતના મંડાણ કર્યા છો તારો કયો મારી દેવી તારો કયો ચમક વસીલો કોઈ સમજો પણ આયા કામળ તારું આજ પાદર રે તારું પોરહા રામનો રખેવાળ રાજા હારો હતો જોઈ અને તારી નગરીમાં ઉતારો કર્યો પણ ઉતારો કરી તો એમ કહેવાય કે માત્ર સોરીનું વાળ આવ્યું છે માત્ર સોરીનું વાળ આવ્યું છે મારી વિહળી તો જવાબ કેમ દેતી નથી એમ કહેવા છે દોઢની કલમ માંડે વિહળી બોલે ને મારી ઝીણી ઝીણી વાતો સાંભળનારી મારી પેટમાં પડેલી આટી ઉકેલવા વાળી મારી રણની રણે છે મ્યાલની હામણી જા બરોબર એમ કહેવાય કે 1 વાગ્યાનો સમય બને જતી વિહળી જવાબ ન કરે ને તેદિયા શિવરની ડોહલરી શિવરની ડોહલરી મત વેદ ના બાબરકા હાથમાં ખાંડોળે સહી મેલડી કે કોણ નો ઓળખી મને કોઈ જમાડી નથી મારા ભાર મળ્યા સમજી જા મારા દીકરા તું સમજી જા હું મેલડી બોલું છું ભલામાં વર્ષો રે કે મને કોઈ જમાડી નથી મને ધૂપદીપ કર્યા નથી અને તારી વીણીને તો મેં વચનમાં ઉભી રાખી છે તારી વીણી નહીં જવા માંડે તેની આખરી વેળામાં ભારમાં કે મેલડી વાત તો હાચી પણ મારા માથે સૂર્યનો આળ આવ્યો છે મારું હોનાનું જનાવર મારા જંગલામાં હોનું શું કહેવાય અમને ખબર નથી કે સાંભળ મારા માર કે તારી વી ભુજાળી વેળી કાયમ તારું કામ થશે પણ અમે બે કોનું એક થઈ જઈએ અને તારા ધાર્યા કામ કરીએ એટલે જગતમાં ભારમલ કદાચ આમ જો એકથી ઇતિહાસના પાના ઉપર નામ લખાવું તો માત્ર મેલડી બોલી દે મને યુના કુવામાં ઉતારતી નહીં મારી મેલડી મારી તો બળિયારી મારો વગર ડોકડાનો વકીલો મારો વિશ્વાસનો વાળો તર કેવા મારી હું જાય તો છું પણ સાંભળ મારા બાર કે હવાનો સમય બને અને બપોર સુધીનો વધારશે ને કે હા જા બાપુ મેલડી બોલું છું સવારે 10 વાગે બપોરે નહીં 10 વાગે તને બોલાવવા આવે ને અને તું એ હાલી નીકળજે અને હોના રૂપોનું પંખી જો મેલડી તારે ખંભે બનીને બેહી ન જાવ ને તો જગતમાં મને મેલડી કોઈ માને નહીં હો એ જો ભારમલિયા નાને